હેલો ફ્રેન્ડ્સ, હું દયા પટેલ તમારું એમડી સ્પેશિયલ રેસીપીમાં તમારું સ્વાગત કરું છું। આજે આપણે બનાવીશું બ્રેડ રોલ। બ્રેડ રોલ બનાવવા માટે આપણે અહીંયા 500 ગ્રામ જેટલા બટેકા લીધેલા છે, એને મેં બાફી લીધેલા છે કુકરમાં। અહીંયા મેં એક ટમેટું લીધેલું છે, એને પણ ઝીણું ઝીણું સમારી લીધેલું છે। અહીંયા મેં ડુંગળી લીધેલી છે, 4 જેવી ડુંગળી લીધેલી છે, એને પણ ઝીણી ઝીણી સમારી લીધી છે। અને તીખાસ પ્રમાણે મેં અહીંયા આદુ લસણ અને મરચાંની પેસ્ટ બનાવેલી છે। હવે આપણે આ બધી વસ્તુનો વઘાર કરી લઈએ। આપણે અહીંયા એક કડાઈ લીધેલી છે, કડાઈમાં આપણે 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું। ગરમ થાય એટલે આપણે એનો વઘાર કરીએ। આપણું તેલ ગરમ થઈ ગયું છે, અડધી ચમચ જેટલી આપણે રાઈ એડ કરીશું, ચમચ જેટલું આપણે જીરું એડ કરીશું, અડધી ચમચ જેટલું આપણે હિંગ એડ કરીશું। અહીંયા આપણે આદુ લસણ અને મરચાંની પેસ્ટ લીધેલી હતી, એ આપણે એડ કરીશું આમાં। તો આપણે એને તેલમાં સાતળી લઈએ એટલે એનો કાચો ટેસ્ટ હોય એ બધો જતો રહે અને એકદમ સરસ સ્વાદ આવે। ઝીણી સમારેલી આપણે ડુંગળી એડ કરી દઈશું આમાં। અહીંયા મેં એક ટમેટું સુધારેલું છે, તે એડ કરી દઉં। હવે આપણે આને બરાબર મિક્સ કરી દઈએ અને 1 થી 2 મિનિટ સુધી આપણે એને ચડવા દઈશું। આપણે આમાં 1 ચમચ જેટલી હળદર એડ કરીશું, એટલે આપણે કડી પત્તા એડ કરીશું, સ્વાદ અનુસાર નમક એડ કરીશું। હવે આપણે આને બરાબર મિક્સ કરી દઈએ અને 1 મિનિટ સુધી આપણે આને રહેવા દઈએ। આમાં 1 ટેબલસ્પૂન જેટલો આપણે ગરમ મસાલો એડ કરી દઈએ। સરસ આપણું અહીંયા ચડી ગયું છે। હવે આપણે અડધી ચમચ જેટલું ધાણા જીરું એડ કરીશું, અડધી ચમચ જેટલી આપણે ખાંડ એડ કરીશું અને અડધા લીંબુનો આપણે અહીંયા રસ લીધેલો છે તે એડ કરી દઈશું। હવે આપણે આને બરાબર મિક્સ કરી દઈએ। હવે આપણે અહીંયા બટેકાનો મસાલો છે, બટેકાને છૂંદી લીધેલા છે, એ એડ કરી દઈએ। હવે આપણે આને બરાબર મિક્સ કરી દઈએ। તો તૈયાર છે આપણો અહીંયા બટેકાનો મસાલો। હવે આપણે એમાં લીલી કોથમીર એડ કરી દઈશું આટલી। હવે આપણે આને સાઈડ પર મૂકી દઈશું। અહીંયા મેં હવે સેન્ડવિચની બ્રેડ લીધેલી છે, આપણે રોલ વાળવા માટે સેન્ડવિચની બ્રેડ લીધેલી છે। હવે આપણે એની કોર કટિંગ કરી લેશું। આવી રીતે આપણે ફરતી કોર કટિંગ કરી લેશું। એટલે સરસ આપણા નાના નાના રોલ બને। આવી જ રીતે આપણે બધી બ્રેડની કોર કટિંગ કરી લેશું। બ્રેડ મેં અહીંયા બધી બાજુથી કોર કટિંગ કરી લીધી છે। અહીંયા મેં એક ડીશ લીધી છે, એમાં આપણે પાણી નાખીશું, આપણે નમક એડ કરીશું। હવે આપણે આને બરાબર મિક્સ કરી દઈશું આવી રીતે। અહીંયા મેં બ્રેડ લીધેલી છે, એને આપણે આવી રીતના પાણીમાં પલાળી દઈશું। આવી રીતે હાથ પર રાખીને 1 ચમચ જેટલો આપણે બટેકાનો મસાલો નાખીશું અને આપણે આવી રીતે એને રોલ વાળીશું। આવી રીતે આપણે નાનો રોલ વાળી દઈશું એકદમ સરસ રીતે। આવી રીતે થોડું આપણે દબાવતા રહેશું એટલે પાણી જે હોય તે નીતરી જાય। સરસ આપણો રોલ વળી ગયો છે। આવી જ રીતે આપણે બધા રોલ વાળી લેશું। અહીંયા મેં રોલ વાળી લીધા છે સરસ, અને બટેકાનો મસાલો બહાર ન દેખાય એવી જ રીતે આપણે સરસ ગોળ કરી દીધા છે અને રોલ વાળી લીધા છે। હવે આપણે એક કડાઈ લીધી છે, એમાં મેં તેલ ગરમ મૂકી દીધેલું છે। પહેલાં તેલ આવી જાય, ગરમ થઈ જાય એટલે આપણે એમાં તળી લઈએ। અહીંયા તેલ આપણું ગરમ થઈ ગયું છે। હવે આપણે આ નાના રોલ્સ વાળેલા છે એ તેલમાં એડ કરીશું અને ગેસની ફ્લેમ આપણે ધીમી રાખીશું, જેથી કરીને એકદમ ક્રિસ્પી થાય। એકદમ ક્રિસ્પી અને સરસ આપણા રોલ બનશે। એકદમ સરસ આપણા ક્રિસ્પી રોલ થઈ ગયા છે। હવે આપણે એને બહાર કાઢી લેશું। સરસ આપણા ક્રિસ્પી બ્રેડ રોલ તૈયાર થઈ ગયા છે। આવી જ રીતે આપણે બધા રોલ તૈયાર કરી લેશું અને વરસાદની સિઝનમાં એકદમ ક્રિસ્પી બ્રેડ રોલ ખાવાની મજા જ ઓર હોય છે।
નાના છોકરાઓ અને મોટાઓને પણ બધાને પસંદ આવે છે આ રોલ. એક વખત તમે જરૂર ટ્રાય કરજો ઘરે બનાવવાની. એકવાર બનાવશો ને તો તમને એમ થશે કે બીજી વાર પણ બનાવવા છે. એટલા સરસ ક્રિસ્પી રોલ બને છે અને ખાવાની પણ મજા આવે છે. ઓછા તેલમાં બની જાય તેવા આપણા ક્રિસ્પી બ્રેડ રોલ તૈયાર છે. આપણા અહીંયા બ્રેડ રોલ એકદમ ક્રિસ્પી થયા છે. એકદમ ક્રિસ્પી બ્રેડ રોલ આપણા તૈયાર થઈ ગયા છે. હવે આપણે આને સર્વ કરી લઈએ. સરસ મજાના આપણા એકદમ ક્રિસ્પી બ્રેડ રોલ તૈયાર થઈ ગયા છે. વરસાદની સિઝનમાં લોકો વધારે બ્રેડ રોલ ખાવાનું પસંદ કરે છે. બ્રેડ રોલ ગ્રીન ચટણી અને ખટમીઠી આંબલીની ચટણી સાથે ખાવાની મજા જ બહુ કંઈક ઓર આવે છે. અને સરસ મજાના આપણા ક્રિસ્પી બ્રેડ રોલ તૈયાર થઈ ગયા છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને અમારી રેસીપીની નવી નવી વાનગીઓ જોવા માટે બેલ બટન પર ક્લિક કરજો અને કમેન્ટમાં જરૂર જણાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. થેન્ક યુ સો મચ.